Hello everyone, myself Prem Shivnani and I hope you are all doing well. In this video, we are going to start a new chapter which is linear correlation. So let us begin with our introduction. કે તમે સ્ટાન્ડર્ડ 11th માં જોયા કે તમારે એક વેરિયેબલ હોય એના રિલેટેડ તમે સમ્સ શીખા છો. ફોર એક્ઝામ્પલ હાઇટ ઓફ એ પર્સન એટલે તમને x ની વેલ્યુ આપી દીધી હોય, ક્લાસીસમાં આપેલી હોય 0 થી 10 હોય, આ તો મેં ખાલી એક્ઝામ્પલ લીધો, રાઈટ. પછી 10 થી 20, રાઈટ, અને પછી એની બાજુમાં ફ્રીક્વન્સીઝ આપી દીધી હોય. આવી રીતે તમે એક વેરિયેબલ હોય, રાઈટ, એના રિલેટેડ તમે સમ્સ સ્ટાન્ડર્ડ 11th માં શીખી લીધા. પણ તમારી ડે ટુ ડે લાઈફમાં એવા ઘણા બધા વેરિયેબલ્સ હોય કે જે એકબીજા સાથે રિલેટેડ હોય, બરાબર. બે વેરિયેબલ્સ પણ હોય. ફોર એક્ઝામ્પલ કે સેલ ઓફ અ પ્રોડક્ટ એન્ડ પ્રોફિટ, કે તમે જેટલું સેલિંગ કરો છો અને એનું પ્રોફિટ, રાઈટ. તો આ બે રિલેટેડ વેરિયેબલ્સ તમે કહી શકો. આ બે વચ્ચે રિલેશનશિપ છે. કેટલું રિલેશનશિપ છે એ તમારે ફાઇન્ડ કરવાનું. હવે સેલ ઓફ એ પ્રોડક્ટ એટલે એક્સ તમે લ્યો અને પ્રોફિટ એટલે તમારા વાય લ્યો. સેલ ઓફ એ પ્રોડક્ટ એટલે એની વેલ્યુઝ ફોર એક્ઝામ્પલ 30 યુનિટ સેલ કરો, રાઈટ, તો તમારું પ્રોફિટ આવશે 5000. આવી રીતે હોય. પછી સેલ 25 યુનિટ્સ કરો, રાઈટ, તો તમારું પ્રોફિટ આવશે 4.5000. ઘટી જાય, રાઈટ. જેટલું સેલિંગ વધારે એટલું પ્રોફિટ વધારે. એવી રીતે સેલિંગ 35 યુનિટ્સ કરો, રાઈટ, તો તમારું પ્રોફિટ 6k પણ થઈ શકે. આવી રીતે તમારી વચ્ચે હવે બે વેરિયેબલ્સ આવશે, બે વેરિયેબલ્સ એક્સ અને વાય, એના રિલેટેડ તમારે સમ્સ હવે કરવાના છે. બીજા જે કંઈ પણ રિલેટેડ વેરિયેબલ્સ છે એના એક્ઝામ્પલ્સ પણ તમને નીચે આપેલા છે. ફોર એક્ઝામ્પલ પ્રાઇસ અને ડિમાન્ડ ઓફ એન આઇટમ. જેમ જેમ પ્રાઇસ વધે એમ એ જ વસ્તુની ડિમાન્ડ જે છે ત્યાં ઘટતી જાય. આવું તમે 11th માં ઇકોનોમિક્સમાં પણ શીખી લીધું હશે કદાચ. પછી છે ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર, રાઈટ. જેમ તમારી ઇન્કમ વધે એમ તમે થોડો એક્સપેન્ડિચર વધારો. બીજો એનો એક્ઝામ્પલ છે કે એક્સપેન્ડિચર અને સેવિંગ્સ. જેમ તમારું એક્સપેન્ડિચર વધે એમ તમારી સેવિંગ્સ જે છે તે ડિક્રીઝ થતી જાય. એવી રીતે બીજા બધા એક્ઝામ્પલ્સ પણ આપેલા છે. હાઇટ ઓફ ફાધર એન્ડ હાઇટ ઓફ હિઝ સન, એજ ઓફ હસબન્ડ એન્ડ એજ ઓફ હિઝ વાઇફ, બરાબર. આવી રીતે આ બધા જે કાંઈ પણ વેરિયેબલ્સ છે તે એ બે વચ્ચે રિલેશનશિપ હોઈ શકે. તો હવે આપણે આના રિલેટેડ જે કંઈ પણ છે તે શીખી લઈએ. હવે જ્યારે ડિસ્ટ્રીબ્યુશન તમારે એક વેરિયેબલનું આવતું તો એને યુનિવેરિયેટ ડિસ્ટ્રીબ્યુશન કહેવામાં આવતું. આ નોટમાં લખેલું છે, a distribution is said to be univariate distribution if it is obtained by collecting the information of one variable. ખાલી એક જ વેરિયેબલ હોય તો એને યુનિવેરિયેટ ડિસ્ટ્રીબ્યુશન કહેવામાં આવતું. હવે એના નીચે એક્ઝામ્પલ્સ આપેલા છે. હાઇટ ઓફ અ પર્સન, વેઇટ ઓફ અ પર્સન, અથવા તો માર્ક્સ obtained by students in one subject, monthly income of persons working in a company, age of drivers, etc. etc. હવે જ્યારે તમારી પાસે બે વેરિયેબલ્સ આવતા હોય, બે અલગ અલગ કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો બે વેરિયેબલ્સ એક જ ટાઈમે એક જ સાથે તમે, તો ત્યારે એને કહેવાય બાયવેરિયેટ ડેટા અથવા તો બાયવેરિયેટ એનું ડિસ્ટ્રીબ્યુશન જે હોય એને કહેવાય બાયવેરિયેટ ડિસ્ટ્રીબ્યુશન. હવે એના એક્ઝામ્પલ્સ છે કે પ્રાઇસ એન્ડ સપ્લાય ઓફ મની, મંથલી એક્સપેન્ડિચર અને સેવિંગ્સ, એજ ઓફ હસબન્ડ એન્ડ એજ ઓફ વેઇટ. બીજો એક્ઝામ્પલ તમને આપું તો હાઇટ એન્ડ વેઇટ, રાઈટ. એવી રીતે તમારે હવે આ ચેપ્ટરમાં બે વેરિયેબલ્સ આવશે અને એ બે વેરિયેબલ્સ રિલેટેડ છે કે નહીં એ તમારે ફાઇન્ડ કરવાનું રહે. હવે જે કાંઈ પણ આ બે વેરિયેબલ્સ તમારે આવ્યા, રાઈટ, તો એ બે વેરિયેબલ્સમાં ચેન્જીસ આવી શકે. તો એ જે કાંઈ પણ ચેન્જીસ આવતા વેરિયેબલ્સમાં તે બે કારણોસરથી હોય. કે પહેલું કારણ કે બે વચ્ચે કોઝ ઇફેક્ટ રિલેશનશિપ હોય. કોઝ ઇફેક્ટ એટલે કે કોઝ એટલે કારણ અને ઇફેક્ટ એટલે એની અસર. કે બે વચ્ચે કોઝ ઇફેક્ટ રિલેશનશિપ હોઈ શકે. અને બીજું કે ધ વેલ્યુઝ ઓફ ટુ વેરિયેબલ્સ ચેન્જ ડ્યુ ટુ ધ ઇફેક્ટ ઓફ સબ અધર ફેક્ટર. કોઈ બીજા ફેક્ટરના લીધે એમાં ચેન્જ થતું રહેતું હોય. કે પેલું કારણ છે તમારે કોઝ ઇફેક્ટ રિલેશનશિપ, રાઈટ. ફોર એક્ઝામ્પલ હું તમને એક એક્ઝામ્પલ આપું કે એક્સપેન્ડિચર, તમે જે કાંઈ પણ ખર્ચો કરો છો, રાઈટ, અને સેવિંગ્સ આ બે રિલેટેડ હોય છે. કે તમે જેટલો ખર્ચો કરો, એક્સપેન્ડિચર કરો, રાઈટ, તો તમારી સેવિંગ્સ ઘટી જાય, બરાબર. અને તમે એક્સપેન્ડિચર ઓછો કરો તો તમારી સેવિંગ્સ વધી જાય. એટલે તમે આ એક્ઝામ્પલમાં કહી શકો કે એક્સપેન્ડિચર જે છે તે એનું કોસ્ટ છે, કારણ છે, અને એની અસર તમને સેવિંગ્સમાં તમને જોવા મળે.
એક્સપેન્ડિચર તમે ઓછું કરો તો સેવિંગ્સ ઇન્ક્રીઝ થાય, તમારો ખર્ચો જે વધી જાય તો તમારી સેવિંગ્સ ઓછી થઈ જાય, રાઈટ? એટલે એક્સપેન્ડિચર જે થાય આ ફેક્ટરમાં, આ એક્ઝામ્પલમાં, તે કોઝ તમે કહી શકો, અને સેવિંગ્સ જે છે એ એની ઇફેક્ટ છે, એની અસર થાય. એટલે આ બે વચ્ચે કોઝ ઇફેક્ટ રિલેશનશિપ છે. આ એવું એક એક્ઝામ્પલ. એવા બીજા ઘણા બધા એક્ઝામ્પલ્સ પણ હોય છે. હવે એમાં બીજું કારણ હતું કે બે વચ્ચે બીજો ગમે તે સમ અધર ફેક્ટર હોય, રાઈટ? ચેન્જ ડ્યુ ટુ સમ અધર ફેક્ટર. તો એક એવો એક્ઝામ્પલ કે ઇન કેસ ઓફ સેલ ઓફ રેનકોટ્સ એન્ડ સેલ ઓફ રેન શૂઝ the value of both the variables increase in monsoon. કે આ બે રેનકોટ્સ અને રેન શૂઝ, આ બેનું જે કાંઈ પણ સેલિંગ છે તે ઇન્ક્રીઝ થઈ જાય. કોના કારણે થાય ઇન્ક્રીઝ? કોના કારણે થાય? તો જ્યારે રેઇની સિઝન આવે, મોન્સૂન સિઝન, ત્યારે રેનકોટ્સ અને રેઇની શૂઝ, રેનકોટ્સ અને રેન શૂઝ, આ બેનું સેલિંગ જે ઇન્ક્રીઝ થઈ જાય છે. તો આ બે વચ્ચે રિલેશનશિપ નથી, પણ એનું ત્રીજું કારણ છે, સમ અધર ફેક્ટર. કયું ફેક્ટર છે? તો મોન્સૂન સિઝન આવે છે એના કારણે રેનકોટ્સ અને રેન શૂઝમાં જે કાંઈ પણ સેલિંગ છે તે ઇન્ક્રીઝ થાય છે. તો આ સમ અધર ફેક્ટરના લીધે એનું જે કાંઈ પણ ચેન્જીસ જે થાય વેરિયેબલ્સમાં તેના લીધે થાય છે. એટલે આમાં ઇનડાયરેક્ટ કોઝ ઇફેક્ટ રિલેશનશિપ તમે કહી શકો, અથવા તો રિલેશનશિપ ડ્યુ ટુ સમ અધર ફેક્ટર, અથવા તો ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટ નથી પણ ઇનડાયરેક્ટ છે, કોઈ થર્ડ ફેક્ટરના કારણે છે, રાઈટ? હવે કોરિલેશન એટલે શું? એની ડેફિનેશન કે આફ્ટર ડિસ્કસિંગ ધ એક્ઝામ્પલ્સ ઓફ ધ રિલેશનશિપ બિટવીન ટુ વેરિયેબલ્સ we can define correlation as follows. If there is simultaneous changes in the values of two variables due to direct or indirect cause effect, then it is said that there is a correlation between two variables. કે જો બે વેરિયેબલ્સની વેલ્યુઝમાં ચેન્જીસ આવે, બરોબર, કયા કારણોથી? ડાયરેક્ટ અથવા તો ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ કોઝ ઇફેક્ટ રિલેશનશિપ એટલે કેવો? મેં તમને આની પહેલા એક્ઝામ્પલ આપ્યો એક્સપેન્ડિચર અને સેવિંગ્સનો, રાઈટ? એ ડાયરેક્ટ કહેવાય. અને ઇનડાયરેક્ટ અત્યારે આપણે કહેરો રેનકોટ્સ અને રેન શૂઝ વાળો ડ્યુ ટુ મોન્સૂન, અને ઇનડાયરેક્ટ કહેવાય. એટલે જ્યારે વેરિયેબલ્સમાં ચેન્જીસ આવે, વેરિયેબલ્સની વેલ્યુઝમાં ચેન્જ આવે ડ્યુ ટુ ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ કોઝ ઇફેક્ટ, તો તમે કહી શકો કે એ બે વચ્ચે કોરિલેશન છે. ગુજરાતીમાં તમને કહું કે જો એક વેરિયેબલના ચેન્જ થવાથી બીજા વેરિયેબલમાં પણ ચેન્જ થતો હોય, બરોબર, બે વચ્ચે કોઝ ઇફેક્ટ રિલેશનશિપ હોય કે ના હોય, તો એ બે કોરિલેટેડ અથવા એ બે વચ્ચે કોરિલેશન હોઈ શકે, તમે એવું કહી શકો. આ એની ડેફિનેશન. પછી નેક્સ્ટ, the correlation is said to be linear correlation if the points plotted on the graph paper corresponding to ordered pairs of the values of the two correlated variables are on a line or nearer to the line. તો linear correlation કોને કહેવાય? આ તમે અત્યારે ડેફિનેશન કરી ઉપર, એ ખાલી કોરિલેશન હતી. લિનિયર એટલે કે ગમે ત્યાં કે જ્યારે તમે એનું ગ્રાફ બનાવો એક્સ એક્સિસ અને વાય એક્સિસ ઉપર, અને પછી તમે એના પોઈન્ટ્સ ઇન્ડિકેટ કરો, રાઈટ? જે કાંઈ પણ પોઈન્ટ્સ હોય એ તમે પોઈન્ટ્સ ઇન્ડિકેટ કરો, અને પછી એ જો આ બધા પોઈન્ટ્સને તમે જોઈન કરો તો એક સ્ટ્રેટ લાઈન આવતી હોય, તો એને લિનિયર કોરિલેશન કહેવાય, રાઈટ? આ તમને એવું ઇંગ્લિશમાં તમે લખેલું છે. In other words, when the changes in the values of two correlated variables have nearly constant proportion, then we can say that there is linear correlation. અથવા તો બેની વેલ્યુઝમાં કોન્સ્ટન્ટ પ્રોપોર્શનમાં ચેન્જ થતું હોય તો એના લિનિયર કોરિલેશન કહેવાય. લિનિયર કોરિલેશન મોસ્ટલી જે કાંઈ પણ હોય તે આમાં નીચે લખેલું એક્ઝેક્ટ લિનિયર રિલેશનશિપ એક્ઝિસ્ટ ઇન નેચરલ સાયન્સીસ લાઇક mathematics and physics. That is because of change in one variable, the value of other variable changes in constant proportion. Equations વાળા સમ્સ હોય તો એમાં તમારા કોન્સ્ટન્ટ અથવા તો લિનિયર કોરિલેશન હોઈ શકે, પણ જે ડે ટુ ડે લાઈફમાં તમે એક્ઝામ્પલ જો હાઇટ અને વેઇટ છે, એક્સપેન્ડિચર અને સેવિંગ્સ, એમાં લિનિયર કોરિલેશન હોવું થોડુંક ડિફિકલ્ટ છે. હવે જે કાંઈ પણ કોરિલેશન્સ હોય, રાઈટ, તે બે ટાઈપ્સના હોય છે. ટુ ટાઈપ્સ ઓફ કોરિલેશન હોય છે. પેલું છે પોઝિટિવ અને બીજું છે નેગેટિવ. પોઝિટિવ કોરિલેશન એટલે કે when the changes in the values of two correlated variables are in the same direction. સેમ ડાયરેક્શનમાં હોય
કે એકની વેલ્યુ ઇન્ક્રીઝ થવાથી બીજી વેલ્યુ પણ ઇન્ક્રીઝ થાય, અથવા તો એકની વેલ્યુ ડિક્રીઝ થવાથી બીજી વેરિયેબલ એનો જે રિલેટેડ વેરિયેબલ છે તે પણ ડિક્રીઝ થાય, બે સેમ ડાયરેક્શનમાં છે, બે ઇન્ક્રીઝ થાય અથવા તો બે ડિક્રીઝ થાય, તો ત્યારે એના પોઝિટિવ કોરિલેશન કહેવામાં આવે છે. રાઈટ? એના નીચે એક્ઝામ્પલ્સ આપેલા. પોઝિટિવ ક્યારે? કે પ્રાઇસ અને સપ્લાય છે, એજ ઓફ હસબન્ડ અને એજ ઓફ વાઇફ, નંબર ઓફ વ્હીકલ્સ એન્ડ નંબર ઓફ એક્સિડન્ટ્સ ઓન અ રોડ. જેમ જેમ વ્હીકલ્સ વધશે એવા એક્સિડન્ટ્સ પણ રોડ ઉપર વધશે. સેલ અને પ્રોફિટ ઓફ એન આઇટમ, કે જેટલું તમારું સેલિંગ્સ વધશે એટલું જ તમારું પ્રોફિટ ઇન્ક્રીઝ થશે. એટલે બે સેમ ડાયરેક્શનમાં છે, એના માટે એના પોઝિટિવ કોરિલેશન કહેવાય. સેકન્ડ ઇઝ negative correlation. Negative એટલે કે when the changes in the values of two correlated variables are in the opposite direction. Opposite direction માં હોય, એક ઇન્ક્રીઝ થાય અને બીજું ડિક્રીઝ થતું હોય, તો ત્યારે એના નેગેટિવ કોરિલેશન કહેવામાં આવે છે. એનો બેસ્ટ એક્ઝામ્પલ કે એલ્ટિટ્યુડ અને અમાઉન્ટ ઓફ ઓક્સિજન, કે જેમ જેમ તમે ઉપર એલ્ટિટ્યુડ હાયર એલ્ટિટ્યુડમાં જાઓ એમ એની અમાઉન્ટ ઓફ ઓક્સિજન, જે ઓક્સિજન હોય એમાં તે ઓછી હોય. અથવા તો બીજો એનો એક્ઝામ્પલ કે એક્સપેન્ડિચર અને સેવિંગ્સ, કે જેમ તમારું એક્સપેન્ડિચર ઇન્ક્રીઝ થાય તો તમારી સેવિંગ્સ ડિક્રીઝ થઈ જાય અને વાઇસ વર્સા. રાઈટ? તો આવાના નેગેટિવ કોરિલેશન કહેવામાં આવે છે. હવે 2.3 જે છે કોરિલેશન એન્ડ કોએફિશિયન્ટ ઓફ કોરિલેશન. કોરિલેશન તો તમે જોઈ લીધું, અત્યારે તમે ડિફાઇન કરી દીધા. હવે કોએફિશિયન્ટ ઓફ કોરિલેશન અથવા તો કોએફિશિયન્ટ કોરિલેશન, એનો મિનિંગ શું થાય એ આપણે જોઈ લઈએ. The measure of the strength of a linear correlation between two variables is called the correlation coefficient. It is denoted by R. કે જે કાંઈ પણ તમારે લિનિયર કોરિલેશન આવ્યું એ કેટલુંક એનું સ્ટ્રેન્થ કેટલુંક છે, એ ક્યાં સુધી લિનિયર છે, બે વચ્ચે કેટલોક સંબંધ જે કાંઈ પણ છે રિલેશન છે તે કેટલોક સ્ટ્રોંગ છે. રાઈટ? તો એને મેજર તમે જે કાંઈ પણ કરો, રાઈટ, તો એને કહેવાય કોરિલેશન કોએફિશિયન્ટ. બે જે કાંઈ પણ તમારા રિલેટેડ વેરિયેબલ છે, ટુ વેરિયેબલ્સ, એના તમે એની સ્ટ્રેન્થ જે કાંઈ પણ છે બે કેટલાક એકબીજા સાથે રિલેટેડ છે એને મેજર કરો. મેજર ઓફ ધ સ્ટ્રેન્થ ઓફ લિનિયર કોરિલેશન, જે કાંઈ પણ લિનિયર કોરિલેશન થાય એ તમે મેજર કરો કે કેટલું લિનિયર છે, તો એને કહેવાય કોરિલેશન કોએફિશિયન્ટ. ઇટ ઇઝ ડિનોટેડ બાય આર, એના આર થી ડિનોટ કરવામાં આવે છે. તો કોરિલેશન કોએફિશિયન્ટ ઇઝ અ ન્યુમેરિકલ મેજર ઓફ કોરિલેશન which shows the strength or degree of linear correlation between two correlated variables. એ જ ઉપર મેં તમને એક્સપ્લેન કર્યું સેમ પોઈન્ટ, કે કોરિલેશન કોએફિશિયન્ટ એક ન્યુમેરિકલ મેજર છે ઓફ કોરિલેશન બે વેરિયેબલ્સનો, જે તમને દેખાડે છે કે બે જે કંઈ પણ વેરિયેબલ્સ છે તે ક્યાં સુધી, કેટલી હદ સુધી લિનિયર છે, એની સ્ટ્રેન્થ કેટલી છે, બે કેટલા કોરિલેટેડ છે, તો એને કહેવાય કોરિલેશન કોએફિશિયન્ટ. અને આ જે મેજર છે વોઝ ફર્સ્ટ સજેસ્ટેડ બાય કાર્લ પિયર્સન. કાર્લ પિયર્સને આ મેથડ અથવા તો આ મેજર બધાથી પહેલા સજેસ્ટ કર્યું હતું. નેક્સ્ટ, કે મેથડ્સ ઓફ સ્ટડીંગ કોરિલેશન. કોરિલેશન જે કંઈ પણ છે એને સ્ટડી કરવા માટે ટોટલ 3 મેથડ છે. કે બધાથી પહેલી મેથડ છે સ્કેટર ડાયાગ્રામ મેથડ, સેકન્ડ છે કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ, અને થર્ડ છે સ્પીયરમેન્સ રેન્ક કોરિલેશન મેથડ. રાઈટ? હવે એમાંથી જે કંઈ પણ પેલી મેથડ છે સ્કેટર ડાયાગ્રામ મેથડ, એ તમારા જે 30% કોર્સ ડિક્રીઝ થયો ડ્યુ ટુ કોરોનાના લીધે, તો એમાં આ જે ટોપિક છે સ્કેટર ડાયાગ્રામ મેથડ એ તમારે ઇન્ક્લુડેડ નથી કોર્સમાં. એટલે આપણે હવે સીધું કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ જે છે ત્યાંથી ચાલુ કરશું. કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ એટલે શું? અત્યારે તમે આના પહેલાના પેજ ઉપર જ જોયું કે જે કાંઈ પણ કોરિલેશન કોએફિશિયન્ટ જે છે તે પહેલા કાર્લ પિયર્સન આપ્યું હતું, એના લીધે આના કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ કહેવામાં આવે છે. જો આમાં ઉપર પણ લખેલું, we have already seen that the numerical measure of correlation which shows strength of correlation between two variables is known as correlation coefficient. Since this correlation coefficient was first suggested by statistician Carl Pearson, it is also known as Pearson's correlation coefficient or product moment coefficient, and it is denoted by R. Correlation coefficient જે છે તે કાર્લ પિયર્સન આપ્યું હતું, એના માટે આના કાર્લ પિયર્સન્સ
કોરિલેશન કોએફિશિયન્ટ કહેવામાં આવે છે અથવા તો કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ. નેક્સ્ટ, હવે જે કાંઈ પણ આની મેથડ છે આર ફાઇન્ડ કરવાની, તેની ફોર્મ્યુલા બધાથી પહેલી ફોર્મ્યુલા કે કોવેરિયન્સ xy અપોન sx ઇન્ટુ sy. કોવેરિયન્સ ઓફ xy અપોન sx એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓફ x ઇન્ટુ સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓફ y. હવે એની જે કાંઈ પણ આ તો જે મેઇન ફોર્મ્યુલા છે તે છે. જે કાંઈ પણ તમારે મેઇન सम्सમાં જે 5 માર્ક્સના સમ હોય 4 અને 5 માર્ક્સમાં, એમાં જે કાંઈ પણ ફોર્મ્યુલા યુઝ થાય એમાંથી ફર્સ્ટ ફોર્મ્યુલા આવડી છે. આ ફર્સ્ટ ફોર્મ્યુલા છે અને એક આ સેકન્ડ ફોર્મ્યુલા. હવે આ બે ફોર્મ્યુલા ક્યારે કઈ ફોર્મ્યુલા યુઝ કરવાની એ પણ જોઈ લઈએ. કે આમાં ફર્સ્ટ ફોર્મ્યુલા છે સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર અપોન રૂટ ઓફ સિગ્મા x માઇનસ x બાર ધ હોલ સ્ક્વેર ઇન્ટુ રૂટ ઓફ સિગ્મા y minus y bar the whole square. નીચે લખેલું કે generally the above formula of R correlation coefficient is used when both the means x bar and y bar are integers. કે જ્યારે બધાથી પહેલા તમે x bar અને y bar ફાઇન્ડ કરો, બરાબર, અને એનો આન્સર ઇન્ટીજર્સમાં હોય તો તમારા ફર્સ્ટ ફોર્મ્યુલા અપ્લાય કરવાની. અને જે આ સેકન્ડ ફોર્મ્યુલા છે એ ક્યારે અપ્લાય કરવાની? કે generally the above formula of R is used when x bar and y bar or both are fractionals. કે જ્યારે x bar અને y bar બે અથવા તો બેમાંથી ગમે તે એક, બેનો આન્સર જે છે તે ફ્રેક્શન્સમાં આવતો હોય અથવા તો ડેસિમલ્સમાં આવતો હોય, પોઈન્ટમાં આવતો હોય, તો એને ત્યારે આ સેકન્ડ ફોર્મ્યુલા જે છે નંબર 2 માં આપ્યું એ ફોર્મ્યુલા યુઝ કરવાની. n સિગ્મા xy માઇનસ સિગ્મા x ઇન્ટુ સિગ્મા y upon root of n sigma x square minus sigma x the whole square into root of n sigma y square minus sigma y the whole square. આ સેકન્ડ ફોર્મ્યુલા. ફર્સ્ટ ફોર્મ્યુલા ક્યારે યુઝ કરવાની? કે જ્યારે x બાર અને y બાર બે ઇન્ટીજર્સ હોય. ઇન્ટીજર્સ એટલે નેગેટિવ, પોઝિટિવ અથવા તો ઝીરો. એનો આન્સર આવી રીતે આવતો હોય, નેગેટિવ, પોઝિટિવ અથવા તો ઝીરો આવતો હોય, ડેસિમલ્સમાં નહીં. ત્યારે ફર્સ્ટ ફોર્મ્યુલા. અને સેકન્ડ ફોર્મ્યુલા ક્યારે? કે જ્યારે x બાર અને y બાર બેમાંથી એક અથવા તો બે ફ્રેક્શનલમાં હોય અથવા તો ડેસિમલ્સમાં હોય ત્યારે સેકન્ડ ફોર્મ્યુલા યુઝ કરવાની. હવે જે કાંઈ પણ પ્રોપર્ટીઝ છે કોરિલેશન કોએફિશિયન્ટની તે એકવાર જલ્દીથી જોઈ લઈએ આપણે. એ બધાથી પહેલી પ્રોપર્ટી છે કે વેલ્યુ ઓફ કોરિલેશન કોએફિશિયન્ટ લાઇઝ ઇન ધ ઇન્ટરવલ -1 to 1. કે કોરિલેશન કોએફિશિયન્ટની વેલ્યુ એટલે r તમે જે ફાઇન્ડ કરો, રાઈટ, એની વેલ્યુ -1 થી 1 ની વચ્ચે હોય. That is r is greater than -1, greater than or equal to -1 and less than or equal to 1. -1 થી 1, -1 પણ હોઈ શકે અને 1 પણ હોઈ શકે, આની વચ્ચે હોય. આનાથી વધારે તમારો આન્સર આવ્યો તો તમારો સમ આખો ખોટો. સેકન્ડ પોઈન્ટ, the correlation coefficient is free from unit of measurement. જે કાંઈ પણ કોરિલેશન કોએફિશિયન્ટ જે છે તે ફ્રી ફ્રોમ યુનિટ ઓફ મેઝરમેન્ટ. આર નો જે કાંઈ પણ આન્સર આવે, રાઈટ, ફોર એક્ઝામ્પલ આર નો આન્સર આવ્યો 0.5, તો પાછળ કાંઈ પણ યુનિટ લાગે નહીં. ક્વેશ્ચનમાં ફોર એક્ઝામ્પલ કીધું હોય કે હાઇટ એન્ડ વેઇટ હોય તો કિલોગ્રામ અથવા તો સેન્ટીમીટર, મીટર, આવું એક પણ મેજર લાગે નહીં. ફ્રી ફ્રોમ યુનિટ ઓફ મેઝરમેન્ટ, આવું એક મેજર લાગે નહીં. થર્ડ પોઈન્ટ છે કે the correlation coefficient between variables x and y is same as one of between y and x. x and y વચ્ચેનું કોરિલેશન અથવા તો y and x વચ્ચેનું કોરિલેશન બે સરખું જ કહેવાય. That is r xy equals to r બ્રેકેટમાં y x. Fourth point, the correlation coefficient does not change with the change of origin and scale. r ની વેલ્યુ છે does not change, ચેન્જ થાય નહીં due to origin and scale. આ જે ફોર્થ પોઈન્ટ છે ઓરિજિન એન્ડ સ્કેલ વાળો, જ્યારે આપણે એની થર્ડ ફોર્મ્યુલા આપણે શીખશું ત્યારે હું તમને એક આ પોઈન્ટ જે છે ડઝ નોટ ચેન્જ વિથ ધ ચેન્જ ઓફ ઓરિજિન એન્ડ સ્કેલ તે વધારે સારી રીતે સમજાવીશ. અત્યારે ખાલી એમને તમારા યાદ રાખી લેવાનું. નેક્સ્ટ પોઈન્ટ છે આ એમાં આપેલું r -x અને y ઇઝ ઇક્વલ્સ ટુ -r into x y. કે if the sign of any one of the two variables x and y is changed, then the sign of the correlation coefficient is changed. ગમે તે એકની વેલ્યુ નેગેટિવ હોય
રાઈટ. તો તમારા આન્સર જે આર છે તે નેગેટિવ આવશે. આવી રીતે તમને એક્સપ્લેન કર્યું છે, રાઈટ. અને લાસ્ટમાં કીધું છે કે ઇફ ધ સાઇન્સ ઓફ બોથ ધ વેરિયેબલ્સ આર અનચેન્જડ ધેન ધ સાઇન ઓફ ધ કોરિલેશન કોએફિશિયન્ટ રિમેન અનચેન્જ. બેની વેલ્યુ નેગેટિવ હોય, રાઈટ, તો આર પણ પોઝિટિવ જ આવશે, એમાં કાંઈ પણ ચેન્જ આવશે નહીં. બે નેગેટિવ છે અને માઇનસ માઇનસ કટ થઈ જાય એટલે પોઝિટિવ. હવે જે કાંઈ પણ તમારા આર નો આન્સર આવે તેને ઇન્ટરપ્રેટ કરવાનો હોય. ઇન્ટરપ્રેટ કેવી રીતે કરી શકો? ફોર એક્ઝામ્પલ, કે જ્યારે તમારો આન્સર એનો 0 આવે તો ત્યારે કહી શકો કે ત્યારે એ બે વચ્ચે લેક ઓફ લિનિયર કોરિલેશન છે. બે વચ્ચે કાંઈ પણ રિલેશનશિપ છે નહીં. જે કે પણ તમને બે વેરિયેબલ્સ આપેલા હોય એ બે વચ્ચે કાંઈ પણ રિલેશનશિપ છે નહીં, ત્યારે એનો આન્સર 0 આવશે. 1 ની બાજુમાં આવે, રાઈટ, 1 ફોર એક્ઝામ્પલ આપણે 1 લઈ લઈએ. હવે 1 આવે તો તમે કહી શકો કે પરફેક્ટ પોઝિટિવ કોરિલેશન છે બે વચ્ચે. પરફેક્ટ પોઝિટિવ એટલે કે એક ઇન્ક્રીઝ જેટલા પ્રપોર્શનમાં ઇન્ક્રીઝ થાય છે બીજી વેરિયેબલ પણ એટલા જ પ્રપોર્શનમાં ઇન્ક્રીઝ થશે. ફોર એક્ઝામ્પલ કે એક્સ ની વેલ્યુ 5 યુનિટ્સ ઇન્ક્રીઝ થઈ ગઈ, રાઈટ, તો વાય માં પણ 5 નો ઇન્ક્રીઝ થશે. કોન્સ્ટન્ટ પ્રોપોર્શનમાં કીધું છે એટલે આ તો મેં એક્ઝામ્પલ કર્યું કે બેમાં 5 ઇન્ક્રીઝ ન થાય. બેમાં આમાં 5 થાય ફર્સ્ટમાં તો બીજામાં 10 પણ થાય, રાઈટ. આમાં 10 ઇન્ક્રીઝ થાય તો આમાં કેટલું થશે? 20. એટલે કોન્સ્ટન્ટ પ્રોપોર્શનમાં ઇન્ક્રીઝ થવું જોઈએ, ત્યારે એના પરફેક્ટ પોઝિટિવ કોરિલેશન કહેવામાં આવે છે. અને નેગેટિવ એટલે ઓપોઝિટ, ઊંધું. એક ઇન્ક્રીઝ તો બીજું કોન્સ્ટન્ટ પ્રોપોર્શનમાં ડિક્રીઝ, એટલે પરફેક્ટ નેગેટિવ કોરિલેશન. હવે આનો આન્સર 1 ની બાજુમાં આવે તો હાઈ ડિગ્રી ઓફ પરફેક્ટ પોઝિટિવ કોરિલેશન, 0 ની બાજુમાં આવે તો લો ડિગ્રી ઓફ પરફેક્ટ પોઝિટિવ કોરિલેશન. અને એવી જ રીતે ઓપોઝિટ નેગેટિવમાં આવે કે -1 ની બાજુમાં હોય આન્સર તો હાઈ ડિગ્રી ઓફ પરફેક્ટ પોઝિટિવ કોરિલેશન. પરફેક્ટ નથી પણ હાઈ ડિગ્રી, વધારે ચાન્સ છે, વધારે ડિગ્રી છે એની પરફેક્ટ નેગેટિવથી. અને 0 ની બાજુમાં હોય નેગેટિવમાં તો લો ડિગ્રી ઓફ નેગેટિવમાં આન્સર છે તો પરફેક્ટ નેગેટિવ કોરિલેશન. આ તમારે આવી ગયું ઇન્ટરપ્રિટેશન ઓફ આર. Thank you for watching this video. If you have any doubts, you can write it in the comment box. Till then, stay safe and stay healthy.